હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. આજે આપણે બનાવીશું રવાના ઢોકળા, એકદમ સરસ ઝડપથી અને પરફેક્ટ માપ સાથે. તો ચાલો આપણે જોઈ લઈએ શું આપણે લેવાના છીએ. તો આ મેં લઈ લીધો છે 1 કપ રવો. તમે એક કપ રવો જ્યારે લો ત્યારે તમારે 1/4 કપ ચણાનો લોટ લેવાનો, અડધો કપ દહીં લેવાનું છે, 1 ચમચી સોલ્ટ લેવાનું છે, એક કે 2 ચમચી જેટલું લેમન જ્યુસ છે અને 1 કપ પાણી લેવાનું છે. તો આપણે સ્ટાર્ટ કરી દઈએ. અને સૌથી પ્રથમ હું અહીંયા રવો એડ કરું છું અને રવો એડ કર્યા પછી ચણાનો લોટ પણ એડ કરી દઉં છું અને એના પછી હું સોલ્ટ એડ કરી દઉં છું. સોલ્ટ એડ કર્યા પછી હું દહીં એડ કરી દઉં છું. દહીં મેં અડધો કપ લીધું છે. એક કપ રવો, 1/4 કપ મેં ચણાનો લોટ અને અડધો કપ દહીં લીધું છે. તો હવે આપણે લેમન જ્યુસ પણ એડ કરી દઈશું અને હવે આપણે એને મિક્સ કરવાની સ્ટાર્ટ કરી દઈએ. Hi Charlie. You want to say hi to friends? Charlie want to say hi to friends. હા Charlie. Okay. અને હવે હું છે ને પાણી એડ કરી દઈશ અને આ થોડુંક દહીં આમાં ચોટ્યું છે એટલે આપણે કાઢી લઈએ. એટલે 1 કપ પાણી મેં અત્યારે એડ કર્યું છે. હવે આપણે જોઈએ છીએ. આઈ થિંક કે 1 કપ ગુડ ઇનફ છે, પણ એથી વધુ જોશે ને તો આપણે વધુ એડ કરી દઈશું. અને હવે આપણે એને મિક્સ કરી અને આપણે એને થોડી વાર માટે ઢાંકી દઈશું. એટલે આપણું બેટર એબાઉટ 30 મિનિટ્સ આપણે એને કવર કરી દઈએ. અને પછી આપણે મીન ટાઈમ આઈ એમ ગોઈંગ ટુ ચોપ ધ વેજીટેબલ. બધા વેજીટેબલ છે ને અંદર એડ કરવા છે. એ વેજીટેબલ હું ચોપ કરી લઉં મીન ટાઈમ. અને આપણો ત્યાં સુધીમાં લોટ પલળી જશે, સરસ રેડી થઈ જશે ઢોકળા માટે. તો અડધી કલાક જેવું થઈ ગયું છે, 30 મિનિટ્સ જેવું. તો હવે આપણે નેક્સ્ટ સ્ટેપ ઇઝ ધેટ આપણે એમાં 1 ચમચી તેલ પહેલાં તો નાખી દઈશું લોટમાં. પછી આપણે કોર્ન નાખી દઈશું. અહીંયા મેં કોર્ન લીધા છે. આ છે રેડ બેલ પેપર અને કેરેટ્સ, અને એ અડધો કપ છે. અને આ 1 કપ જેટલી મેં સ્પિનચ લીધી છે, કે સ્પિનચ વધુ ખવાય તો સારી. અને બાળકોના માટે પણ આ સારું છે, કારણ કે બાળકોને આમ વેજીટેબલ નથી ભાવતા, પણ એ લોકોને ઢોકળા ભાવે છે એટલે. અને હવે આપણે મિક્સ કરી દઈએ. એવું લાગે છે આપને કે આ વેજીટેબલ વધુ હોય, બેટર ઓછું હોય એવું લાગે છે, પણ વાંધો નહીં આવે. હું હંમેશા આટલું જ નાખું છું વેજીટેબલ. ને આમાં એવું નથી કે તમારે સ્પિનચ જ નાખવાની છે ને કોર્ન જ નાખવાના છે. જે તમારા હાથમાં વેજીટેબલ હોય, ઝીણી ઝીણી ચોપ કરેલી બ્રોકલી, કોલીફ્લાવર, cabbage, peas, anything you can put it. Yeah. હવે છે ને આ થોડુંક થીક છે, કારણ કે રવો છે ને પલળે ને એટલે પાણી થોડુંક પી જાય. એટલે મેં સાઈડમાં થોડું પાણી રાખેલું જ હતું, અડધો કપ જેટલું. એટલે આપણે એમાંથી જરા એડ કરી દઈએ. અને આપણે આમ જેમ ફીણીએ ને એમ એમાં જાડી સરસ પડે. એટલે હવે છે ને આઈ થિંક કે આટલી કન્સિસ્ટન્સી બરાબર છે, કારણ કે વેજીટેબલ એનું પાણી છોડવાનું છે.
હવે આપણે છે ને પહેલાં તાળીને ગ્રીસ કરી દઈએ. એટલે આ મેં થાળી લીધી છે એને હું ગ્રીસ કરી દઉં છું. અને હવે આપણે છે ને આમાં 1 ચમચી ઈનો નાખવાનો છે. એક ચમચી જેટલો ઈનો. અને હવે પાછું મિક્સ. ને હવે આપણે થાળીમાં બેટર નાખી દઈએ. Charlie, I already gave you mama. I already gave you mama. I already gave you treat. No more treat, beta. Be good. ઓકે, હવે આપણે એમાં થોડો બ્લેક પેપર મરી આપણે ઉપરથી નાખી દઈએ છીએ. અને હવે આપણે પાણી ઓલરેડી તૈયાર હતું અહીંયા એમાં આપણે મૂકી દઈએ છીએ. અને હવે આપણે 10 મિનિટ પછી ચેક કરશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરીએ કે આપણા ઢોકળા તૈયાર છે. મેં આમ નાખ્યું, જો ક્લીન બહાર નીકળે એટલે તૈયાર છે. તો હવે આપણે આપણી પ્લેટ કાઢી લઈશું. અને તમે છે ને લોટ જ્યારે મિક્સ કરો ને વેજીટેબલ ત્યારે આદુ મરચાં ક્રશ કરેલા પણ નાખી શકો છો. મારી પાસે રેડી નહોતા એટલે મેં એવોઇડ કર્યા છે. એટલે વઘારમાં તો હું મરચાં નાખીશ જ, પણ પેલા. અને હવે આપણે એને ઠંડુ પડવા દઈએ અને મીન ટાઈમ આપણે વઘાર રેડી કરી લઈએ. તેલ ગરમ થાય છે એટલે આપણે પછી વઘાર કરી લઈએ. આપણું તેલ તૈયાર થઈ ગયું છે એટલે આપણે એમાં પેલા મસ્ટર્ડ સીડ નાખશું.
હવે આપણી મસ્ટર્ડ રાઈ ઓલી કડકડ થવા લાગી છે, એટલે આપણે તલ નાખી દઈએ અને હિંગ પણ નાખી દઈએ. હિંગ તમે ન ખાતા હો તો એવોઈડ કરજો, કારણ કે હિંગ એટલે નાખવી જરૂરી છે કે આપણે પેટમાં સારું રહે પચવામાં. હવે આપણે નાખી દઈશું મરચાં અને કરી પત્તા, મીઠો લીમડો અને તીખા મરચાં લીલા. હવે ચાર્લીને છે ને ખબર પડી ગઈ છે કે મમ્મી કંઈક કરે છે તો મને ટ્રીટ આપ્યા કરશે, એટલે બ્લેકમેલ કરે છે, પાછળ બસે છે, એટલે એને ચૂપ કરવા માટે હું એને ટ્રીટ આપ્યા કરું. ઓકે, હવે આપણો વઘાર સરસ થઈ ગયો છે. હવે આપણે કટ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલા સ્પંજી અને સોફ્ટ થયા છે. અને વેજીટેબલથી ભરપૂર. હજી થોડું ગરમ વધારે છે, થોડા ઠંડા થવા દેવાની જરૂર છે. ઓકે, હવે આપણે ઉપર ગાર્નિશ કરી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણા ક્વિક એન્ડ ઇઝી, વેરી ટેસ્ટી, ડિલિશિયસ એન્ડ હેલ્થી રવાના ઢોકળા તૈયાર છે. તો તમને આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ એન્ડ આઈ વિલ સી યુ નેક્સ્ટ ટાઈમ. બાય બાય.